ધ્યાનથી સાંભળવાનું, શ્લોકા પઠનમાં બને તો ભાગ લેવાનો, અને ના બને તો પણ મ્યુટ રાખીને પણ શ્લોકા પઠન કરવાના. ભાગવતમના શબ્દો બધા મિસાઇલ બોમ્બ જેવા છે ને, તુરંત ફાટે, અને ફાટીને શું કરે? નાશ કરે. હા, નાશ કરે. આપણે શેનો? આપણા ભૌતિક કલ્મશનો નાશ કરે, અને બીજા કશાનો નહીં. સ્પોટલાઇટ અને લેટેસ્ટ છે પ્રથમ સ્કંદ 6ઠો અધ્યાય 36મો શ્લોક શ્રીમદ ભાગવતમ. સર્વં તદ ઇદમ આખ્યાતમ યત પૃષ્ટો અહમ ત્વયા નઘ જન્મ કર્મ રહસ્યમ મે ભગવતશ્ચાત્મતોષણમ. ભગવાન કે છે, નારદજી કે છે, હે વ્યાસદેવ, એમને અનઘ કીધા છે. યાદ આવે છે અનઘ શબ્દ કોણે કોના માટે વાપર્યો હતો, ક્યાં વાપર્યો હતો? કૃષ્ણએ અર્જુન માટે. કૃષ્ણ અર્જુન નિષ્પાપ. નિષ્પાપ. જો આ સર્ટિફિકેટ આપે છે કૃષ્ણજી, અર્જુનજીને સર્ટિફિકેટ આપ્યું છે, અને અહીંયા આગળ દેવશ્રી નારદજી જે છે એ મહર્ષિ વેદવ્યાસને સર્ટિફિકેટ આપે છે. એટલે એકચ્યુઅલી આ બધા જે ભગવાનના મહાન ભક્તો અથવા શક્ત્યાવેશ અવતારો છે, એમના નામ માત્રથી, કારણ કે એ પોતે નિષ્પાપ છે, નિષ્પાપ વ્યક્તિનું નામ લેવાથી એમના જે ગુણ છે ને આપણામાં આવે છે. તમે નહીં એવું કહે છે કે છોકરો હોય નાનો, એની જેવી સંગતિ હોય એવા એના લક્ષણ થાય. એના ભાઈબંધો જો ખરાબ હોય તો એ ખરાબ થાય, એના ભાઈ સારું વાતાવરણ મળે તો એ સારો થાય. એવી રીતે અહીંયા આગળ નારદજી વેદવ્યાસજીના ગુણ ગણાવે છે કે તમે તો અનઘ છો, નિષ્પાપ છો. અને આપણે ખૂબ જ આનંદ થવો જોઈએ કે આ સાંભળીને. અને પછી કે છે, તમારા પૂછ્યા પ્રમાણે મેં મારો જન્મ અને આત્માનુભૂતિ માટે કરેલા કર્મો વર્ણવ્યા છે. આ બધાથી તમને વ્યક્તિગત સંતોષ પણ થશે. એકચ્યુઅલી અધરવાઇઝ સંતોષ થવો બહુ મુશ્કેલ છે. તમે ગમે તેટલું કમાઈ લ્યો, ગમે તેટલા સાધનો ભેગા કરી. હરે કૃષ્ણ. જેનું પણ મ્યુટ ના હોય કૃપા કરીને મ્યુટ કરશો. તો એનાથી સંતોષ નથી થતો. આ જે છે એ ફળ છે ભાગવતમના. આ અધ્યાયનું ફળ શું છે કે નારદજી કહે છે કે હું મારા જન્મ અને કર્મ, જેવી રીતે ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે ને, જન્મ કર્મ ચમે દિવ્યમ, તો એવી રીતે નારદજી કહે છે કે મારું જન્મ અને કર્મનું જે રહસ્ય છે, સિક્રેટ છે, એ હું તમને કહું છું. અને એનાથી શું થશે? સેટિસ્ફેક્શન થશે. એક કન્ટેન્ટનેસ આવશે કે ભાઈ આ ખરેખર એવું મને જાણવા મળ્યું કે જેનાથી મારો અને ભવિષ્યની અનેક જનરેશન, પેઢીઓનો ઉદ્ધાર થશે. એટલે આપણે ભગવાનના અને ભગવાનના ભક્તોના બંનેના જન્મ અને કર્મ, એટલે લીલા અને જન્મ, એ બંને આપણે સાંભળવું જોઈએ. રાઈટ? એટલું જ પ્રભાવશાળી છે, એટલું જ, જરાય ઓછું નહીં. શા માટે ભક્તોની આપણે કથની વાંચીએ છીએ, હે ને? તો એ વાંચવાનો ઘણો બધો ફાયદો છે. ઇવન દેહ ત્યાગ જે કર્યો હોય સાધકોએ, ભક્તોએ, એ પણ જેને કહેવાય ને કે અત્યંત આશીર્વાદ પ્રાપ્ત કરાવે એવો છે. એટલા માટે ઘણી વાર આપણે જોઈએ છે ને કે સમાધિનું મહત્વ. શું માટે સમાધિ આગળ દર્શન કરવા જવાનું? કારણ કે એમનો દેહ છે, પ્રભુપાદ કહે છે કે અકર્મારબ્ધ અને ચિન્મય દેહ થઈ જાય છે એમનો. ચિદમય, જ્ઞાનમય દેહ થઈ જાય છે. એટલું જ્ઞાન એમને પ્રાપ્ત કરાવે છે ભગવાન. તો એના કારણે એમના દેહનું પરિવર્તન થઈ જાય છે. સ્લોલી ચેન્જીસ. અને પછી એના કારણે આપણને ખૂબ લાભ પ્રાપ્ત થાય છે. એટલે વી મસ્ટ, આપણે ભગવાનના દર્શન કરવા જઈએ મંદિરોમાં, તો એની સાથે આ એક જે છે બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાય, એમાં ચૈતન્ય મહાપ્રભુએ પણ આ પ્રથાને સ્વીકારી છે. પહેલા જે છે એ ભક્તોના શરીર જે છે એ દાહ દઈ દેવામાં આવતા હતા, પણ પછી એની સમાધિ બનાવવાનું પણ શરૂ કર્યું. હરિદાસ ઠાકુરની સમાધિ છે જગન્નાથપુરીમાં. અદ્ભુત જગ્યા, અદ્ભુત. કારણ કે ખુદ ચૈતન્ય મહાપ્રભુએ વચન આપ્યું છે કે જે કોઈ પણ હરિદાસ ઠાકુરની સમાધિના દર્શન કરશે અને પ્રાર્થના કરશે
ત્યાં જપ કરશે એને ચોક્કસ કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત થશે, હે ને? એટલે જે લોકો પણ જઈ રહ્યા છે બધાને ખૂબ ખૂબ અભિનંદન છે. ગઈકાલે ગ્રુપમાં સચ્ચિદાનંદ પ્રભુએ ફોટા મૂક્યા હતા, કારણ કે યાત્રા પહેલાની યાત્રા કરવા માટે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ અને બીજા સચ્ચિદાનંદ પ્રભુ અને બીજા અમુક લોકો અત્યારે જગન્નાથપુરીમાં છે. તો જગન્નાથપુરીના બધા જ જે લીલા સ્થળો છે જ્યાં ચૈતન્ય મહાપ્રભુએ નિવાસ કર્યો હતો અને લીલાઓ કરી હતી, એ બધા જ સ્થળોના ફોટાઓ મૂક્યા હતા. જોઈને જ આમ આપણને અલગ જ થાય. સિદ્ધ બકુલ, ચૈતન્ય મહાપ્રભુનું જગ્યા ગંભીરા અને હરિદાસ ઠાકુરની સમાધિ, આ બધા એકદમ જેને કહેવાય ને કે આશીર્વાદ પ્રાપ્ત કરાવે એવા. જન્મ અને કર્મ રહસ્યમય છે, એટલે એમની જે જગ્યાઓ જે છે એ જગ્યાએ તમે જાઓ અને ત્યાં જઈને શું કરવાનું? ખાલી યાત્રામાં જાઓ એનાથી તો ફાયદો છે જ, પણ એ ફાયદો બેવડાવવા માટે શું કરવાનું નેક્સ્ટ? એ જગ્યાએ જઈને એ જગ્યાની જે લીલા હોય એ લીલા બહુ ધ્યાનથી સાંભળવાની. કારણ કે અહીંયા લખ્યું છે જન્મ કર્મ રહસ્યમય, એટલે ભગવાનના ભક્તોના કર્મ, એમની લીલાઓ પણ રહસ્યમય હોય છે. આપણને લાગે એમાં શું છે, ઓહ આવું તો થયું હશે. દાખલા તરીકે ચૈતન્ય મહાપ્રભુ જગન્નાથજીનું દાંતણ લઈને આવ્યા ને આમ હરિદાસ ઠાકુરની બાજુમાં આમ ખોસાડી દીધું જમીનમાં, અને પછી આખો એનો સરસ વૃક્ષ બની ગયું. અને જયારે પેલા રાજાના માણસો એ લેવા માટે આવે છે કે ભાઈ રથના પૈડા બનાવવા માટે અને કાપવા માટે, તો આખું વૃક્ષ જે છે રાતોરાત બળી જાય છે, ખાલી એની છાલ જ રહે છે, વચ્ચેથી આખું ખોખલું થઈ જાય છે. હજી પણ છે એ વૃક્ષ, અને ખાલી એની છાલ મોટું વિશાળ. એટલે આ બધું જે છે એ દૈવી છે. એટલે ત્યાં જઈએ તો બે કામ યાત્રામાં ખાસ કરવા જોઈએ, સેવા અને શ્રવણ, અને જન્મ કર્મ રહસ્યમય. અને ખાસ કરીને આ બધું કેમ કહેવામાં આવે છે? એકચ્યુઅલી નોટ એવરીબડી કેન અન્ડરસ્ટેન્ડ ધીસ. માત્ર ભાગ્યશાળી હોય એના ભાગ્યમાં જ આવે. એવું નહીં કે દાખલા તરીકે પેલી મીઠાઈ વેચાતી હોય અને પછી થોડીક મીઠાઈ વધી હોય ને પછી અમુક લોકો સુધી પહોંચે ને પછી આગળના ના હોય, એવું. એટલે કે ભાઈ આ દાને દાને પે લિખા હૈ ખાને વાલે કા નામ, એવો એક ડાયલોગ લોકો બોલતા હોય છે ને, એવી રીતે એવું કહેવાય કે આ જે છે, આ જે નારદજીના જન્મ અને કર્મનું રહસ્ય છે અથવા ભગવાનના ભક્તોની લીલા છે, એ માત્ર ભાગ્યશાળીઓના કાન સુધી પહોંચે છે. કારણ કે કાન સુધી પહોંચવાથી સીધો જ હૃદયમાં પ્રવેશ કરે છે, અને હૃદયમાં જો ભક્તો પ્રવેશ કરે તો ભગવાન તો ચોક્કસ આવે. કારણ કે ભક્તો જે છે ભગવાનને બોલાવી લાવે છે. આપણે એવો દાખલો જોયો હતો 18 દિવસમાં પણ જોઈએ છે. ભગવાનને ક્યારે ભક્તોએ બોલાવી લાવ્યા? હરે કૃષ્ણ. ભક્તો ક્યારે ભગવાનને બોલાવી લાવ્યા? યાદ છે? હરે કૃષ્ણ. મારો અવાજ સંભળાય છે? રોગની કહાનીમાં, હા, નૃગ રાજાની વાર્તામાં ખબર છે ને, એમના બાળકો જે છે એ જઈને બોલાવી આવે છે કૃષ્ણજીને. એટલે એ બહુ જ મહત્વનું છે કે ભક્તોની લીલા સાંભળીએ, ભક્તો હૃદયમાં પ્રવેશ કરે, ભક્તો પ્રત્યે આપણને એક અલગ લગાવ, અલગ પ્રેમ, અલગ માન અને અલગ એક જેને કહેવાય ને એટેચમેન્ટ ઉત્પન્ન થાય તો ચોક્કસ કૃષ્ણજીને લઈ આવે. કારણ કે ભક્તો તો એકલા રહે જ નહીં. નારદજીને દિવ્ય વીણા આપેલી છે ભગવાને. દિવ્ય વીણાથી એ હંમેશા ભગવાનનું નામ લેતા હોય છે. એટલે જેવું નારદજી પ્રત્યે અહોભાવ જાગે, જેવું નારદજી પ્રત્યે પ્રેમ જાગે, નારદજી ના જીવન વિશે જુગુપ્સા જાગે, ને આપણને એમ થાય કે ઓહો, આ નારદજીની ટોળીમાં પહોંચી જઈએ તો કેવું સારું. કોઈ ચિંતા જ નહીં, 24 કલાક હંમેશા ફર્યા કરવાનું, અને ફરતા ફરતા જેને કહેવાય કે હંમેશા ભગવાનનું નામ લીધા કરવાનું. 24 કલાક અલગ અલગ લોકમાં એકમાત્ર ધ્યેય કે ભગવાનના મહિમાનો પ્રચાર કરવો. અને ભગવાનનો મહિમા કેવો છે? જબરજસ્ત. જેને કહેવાય કે હૃદય પરિવર્તનકારી છે ભગવાનનો યશ. એટલે પ્રભુપાદ કહે છે શરૂઆતથી લઈને આધ્યાત્મની કક્ષા સુધીની ભક્તિનું સ્વરૂપ વ્યાસદેવના પ્રશ્નોના જવાબમાં બરાબર સમજાવવામાં આવ્યું. એટલે એકદમ કોઈ નવોદિત વ્યક્તિ હોય કે જે જસ્ટ હમણાં જ કોન્ટેક્ટમાં આવ્યો હોય, એને કેવી રીતે એનું જીવન પરિવર્તન થાય? દાખલા તરીકે નારદજી સાવ નાના બાળક, એટલે બુદ્ધિશાળી પણ ના હોય, રાઈટ? નાનો બાળક, અને એને કોઈ એનું બેકગ્રાઉન્ડ બી નહીં, કારણ કે દાસી પુત્ર હતા, પિતા પણ હતા નહીં, અને જેને કહેવાય કે આર્થિક રીતે, સામાજિક રીતે, બધી જ રીતે પછાત હતા. અને પ્રભુપાદે કેવો શબ્દ વાપર્યો હતો એમના મા બાપ વિશે, કે એમના મા બાપ જે છે એકદમ જેમને કહેવાય નિમ્ન કક્ષાના કુટુંબમાં હતા, હે ને? તો ત્યાંથી લઈને એમને કેવી રીતે સીધા ભગવત પ્રાપ્તિ સુધીની એમની યાત્રા જે છે
એ આપણને ખરેખર ઉત્સાહ અને પ્રેરણા આપે છે કે ના, જો આટલા નાના બાળક માટે શક્ય હોય, જો દાસી પુત્ર અથવા તો જેને કહેવાય ન ભણેલા ન ગણેલા એવા બાળક માટે જો શક્ય હોય તો આપણા માટે પણ શક્ય છે. એટલે આધ્યાત્મિક સંગથી ભક્તિના બીજ વવાય છે એવું પ્રભુપાદ કહે છે. અને મહર્ષિઓના ઉપદેશનું શ્રવણ કરતા કરતા, જો નારદજીના કેસમાં જો સૌથી વધારે કામ કર્યું હોય તો શું છે? ભગવાનના ભક્તોનું શ્રવણ. અને એ શ્રવણ કરવા, શ્રવણ ભક્તિને પરિણામે એમને અનાશક્તિ થાય. એકચ્યુઅલી અનાશક્તિ થવી બહુ જ રેર છે. અનાશક્તિ અથવા અનર્થ નિવૃત્તિ થવી એ બહુ રેરેસ્ટ ઓફ ધ રેર કહેવાય. તો કૃપાની શરૂઆત થાય કે કોઈ વસ્તુમાં આપણને રસ થવો ઓછો થાય, કે ભાઈ ભૌતિક વસ્તુમાં ખાસ કરીને ધનમાં, કીર્તિમાં, શરીરમાં આસક્તિ ઓછી થવાનું થાય તો એનો મતલબ કે કૃપા વરસી રહી છે. તો એ શેનાથી થાય છે? શ્રવણ ભક્તિ. પ્રભુપાદે કેવો સરસ શબ્દ વાપર્યો છે, શ્રવણ ભક્તિના પરિણામે. શ્રવણ ભક્તિના પરિણામે એમને સંસારિકતાથી વિરક્તિ ઉત્પન્ન થઈ. અને જ્યારે એમની માતા મૃત્યુ પામી ત્યારે એમને પેલી વીજળી પડી હોય એવું નથી લાગ્યું. 5 વર્ષના બાળકની માં, એકમાત્ર, પાછા પિતા તો હોય નહીં, બીજો કોઈ સગો સંબંધી નહીં, અને ત્યારે માં મૃત્યુ પામે તો એ બાળકને તો એવું જ થાય ને, વીજળી પડી. પણ એવું નથી થયું એમને. આખું તમે જુઓ, એવું નથી કે ભક્તોના જીવનમાં તકલીફો નથી આવતી, પણ એ તકલીફોને જોવાનો, એ તકલીફોને હેન્ડલ કરવાનો, સ્વીકારવાનો જે અભિગમ હોય છે ને એ બદલાઈ જાય છે. 2 શબ્દો છે ને, સિંહાવલોકન અને વિહંગાવલોકન. લાયન્સ વ્યૂ અને બર્ડ્સ વ્યૂ. સિંહાવલોકન એટલે એકદમ નજીકથી જોવું. તમે નાની વસ્તુ હોય, એકદમ નાની વસ્તુ, એને પણ તમે આંખની નજીક લાવો તો તમને મોટી લાગે એને. અને તમે પક્ષી જે હોય આકાશમાંથી જોવો, ગમે તેટલું મોટું વસ્તુ હોય, મોટી ગાડી હોય તો પણ એને ગાડી હોય નાની લાગે એને. આપણે ઘણી વાર ફ્લાઇટમાંથી જોઈએ તો નીચે ગાડીઓ હોય નાની, રમકડા જેવી લાગે. તો એવી રીતે ભગવાન જે છે એ એવી વિચાર શક્તિ આપે છે કે ગમે તેટલી મોટી તકલીફ હોય તો પણ એને એવું લાગે છે કે આ તો ભગવાનનો પ્રસાદ થયો. જ્યારે માતાજી ગુજરી ગયા ત્યારે અમને લાગે છે કે આ તો ભગવાનનો આશીર્વાદ છે. કેન યુ ઇમેજિન? 5 વર્ષનો બાળક કેટલો જબરજસ્ત એ કહેવાય કે એને માના મૃત્યુના સમાચાર જે છે એ આશીર્વાદ સમાન લાગે છે. અને તરત જ એ નીકળી પડે છે. રાઈટ? આપણે તો બધું જ બરાબર હોય, ઘરમાં છોકરા પણ સેટ હોય ને, પૈસા પણ હોય ને, શરીર પણ સારું હોય ને, બધું સારું હોય તો ઘર છૂટે નહીં. પ્રભુ એકવાર કહેતા હતા કે જેનું મૃત્યુ ઘરમાં થાય છે એ નરાધમ છે, અને જેનું મૃત્યુ ઘરની બહાર થાય છે નરોત્તમ છે. કેટલું જબરજસ્ત છે, મોટી વાત છે. એકચ્યુઅલી ઘરમાં મૃત્યુ થાય ને, દેટ મીન્સ કે મોસ્ટલી આસક્તિ રહી જાય હે ને પોતાની પ્રોપર્ટીમાં. જ્યાં આગળ પોતે કાં તો મહેનત કરીને ઘર બનાવ્યું હોય અથવા બાપ દાદાનું ઘર હોય, પણ એને આસક્તિ હોય ઘરમાં કે ભાઈ આ ઘર મારું છે, અને એટલા માટે એને મોટે ભાગે એવું હોય કે ભાઈ ઘરમાં મૃત્યુ થાય તો સારું. પણ એકચ્યુઅલી એનું ઊંધું કે છે. એટલે વી શુડ ટ્રાય ટુ કમ આઉટ. ને તો નારદજીએ કરી શક્યા, 5 વર્ષનો બાળક કરી શક્યો. શું કારણ હતું? શ્રવણ ભક્તિ સારી કરી હતી. નહીં તો પીપલ કેન નોટ લીવ ધ હાઉસ. રાઈટ? ઇટ્સ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ કે ઘર છોડીને નીકળી શકે. નારદજીએ ભગવાનના સાક્ષાત્કાર કરવાની પ્રબળ ઈચ્છા જે છે એના કારણે એમને ઘર છોડ્યું છે. અને હરે કૃષ્ણ, આઈ ડોન્ટ નો વાય ઇટ ઇઝ સો. એમને ઘર છોડ્યું છે, અને ઘર છોડીને પછી એ જે છે એ હિમાલય તરફ જાય છે. ઉત્તર તરફ કીધું છે. ઉત્તર તરફ એટલે મેઇનલી હિમાલય તરફ. અને હિમાલય તરફ જવાના કારણે એને ઘણા બધા વસ્તુઓ, બાગ બગીચા, શહેરો ને બધું દેખાય છે, પણ ક્યાંય એ રોકાતા નથી. એમને મોહ પમાડતું નથી. આપણે ક્યાંય જઈએ અને બહુ સારી ફેસિલિટી મળે તો લોકો રોકાઈ જાય. અમેરિકા જાય કે 5 વર્ષ માટે જઈએ છીએ, 10 વર્ષ માટે જઈએ છીએ, અને પછી કદી પાછા ન આવે. કેમ? તો કે ભાઈ ત્યાં ફેસિલિટી સારી છે, અમને ગમી છે. પણ નારદજી જે છે એ રોકાતા નથી. હે ને? એમને બહુ જ ક્લિયર છે કે જીવનમાં ધ્યેય શું છે, કારણ કે એમને સારી રીતે શ્રવણ કરેલું છે. એમને ભક્તોનો આશ્રય સ્વીકાર્યો હતો. એમને દીક્ષા લીધી હતી, ગુરુ બનાવ્યા હતા. એટલે પોતાના સંચિત જે ફળ હતા એનાથી એમને છુટકારો મેળવી લીધો, અને પોતાના ભૌતિક શરીરને જ એમ કહેવાય કે આધ્યાત્મિક શરીરમાં પરિવર્તિત કરી દીધું. એ પોસિબલ છે. ભક્તો જીવતે જીવત એવું કહે છે કે દિવ્ય શરીર પ્રાપ્ત કરે છે. પ્રભુપાદ કહે છે ઇટ ગેટ્સ ટ્રાન્સફોર્મ, ધ બોડી ગેટ્સ ટ્રાન્સફોર્મ. અને ભગવાનના આધ્યાત્મિક પરિમંડળમાં પ્રવેશ એ પામી શકે છે. ભગવાને એમને દર્શન આપ્યા, અને ભગવાન કહે છે
કે હવે આ જન્મમાં બીજી વાર દર્શન નહીં આપું, નેક્સ્ટ બર્થમાં આવતા જન્મમાં જ હું તને દર્શન આપીશ, તો પણ એ પર્યટન કર્યા કરે છે અને પૃથ્વી, સમસ્ત પૃથ્વી ઉપર. અને પછી મૃત્યુ આવે છે ત્યારે જેવી રીતે ભગવાને કીધું હોય છે એવી રીતે ઇમિડિયેટલી, એવું ને કે વીજળી થાય ને પ્રકાશ દેખાય, એટલી ત્વરાથી, બિલકુલ એમાં ફેર નથી થયો, એટલી ત્વરાથી એમને આધ્યાત્મિક દેહ મળે છે અને આધ્યાત્મિક દેહ મળીને ભગવત ધામમાં પાછા જાય છે. બહુ સરસ આ નારદજીનું ચરિત્ર હતું અને એ સાંભળવાથી ઘણું જ પવિત્રીકરણ આવે છે. પ્રભુ પણ કહેતા હોય છે કે આ જે નારદજીનું ચરિત્ર છે ને એમની ને વેદવ્યાસની જે ચર્ચા છે ને, ધેટ ઇઝ વેરી પ્યોરિફાઈંગ. ઇફ વી હિયર બાય હાર્ટ અને એને આપણે આત્મસાત કરીએ, જેટલી પણ બને એટલું ચિંતન કરીએ એની ઉપર, તો એ કરવા માત્રથી આપણને શુદ્ધિકરણ મળે છે. અને શુદ્ધિકરણ એ શું છે? શુદ્ધિકરણ કરવાથી આપણને બેઝિકલી ભગવત પ્રાપ્તિ તરફ ખૂબ સ્પીડથી આગળ જવા મળે છે. બરાબર. આપણે 37મો શ્લોક લેશું. Let us take શ્લોકા નંબર 37. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ, શ્લોક નંબર 37. એને આપણે મોટા ફોન્ટમાં જોઈએ જેથી કરીને વાંચવામાં સરળતા રહેશે. હા, સુતજી બોલે છે હવે. અરે વાહ, બહુ ટાઈમ પછી સુતજી બોલ્યા, હે ને? સુતજી કોણ છે? વેદવ્યાસના પુત્ર, વેદવ્યાસના સુપુત્ર. આહા, રોમહર્ષણના પુત્ર. વેદવ્યાસના પુત્ર ક્યાંથી કહો છો? ચાલો, ઓકે. શ્રીમદ ભાગવતમ 6ઠ્ઠો અધ્યાય, શ્લોક નંબર 37. સુત ઉવાચ એવં સંભાષ્ય ભગવાન નારદો વાસવી આમંત્ર્ય વીણામ પ્રણયન યયૌ યાદૃચ્છિકો મુનિઃ તુત ઉવાચ એવં સંભાષ્ય ભગવાન નારદો વાસવી સુતમ આમંત્ર્ય વીણામ રણયન યયો યાદૃચ્છિકો મુનિઃ. નિર્મલાબેન, તમારા બેકગ્રાઉન્ડ માંથી અવાજ આવે છે, તમે બોલો છો ને સંભળાય છે, તો મ્યુટ રાખી દેવાનું. સુત ઉવાચ એવં સંભાષ્ય ભગવાન નારદો આમંત્ર્ય વીણામ રણયન યાદૃચ્છિકો
નિર્મલાબેન તમે છેલ્લે બોલો છો ને એટલે બધાને આવે છે. ઓકે ચાલો પ્રભુજી. સૂત ઉવાચ સૂત ઉવાચ. ગાવાનું નથી ગાઓ ગાઓ. એવમ હા એવમ સંભાષ્ય ભગવાન એવં સંભાષ્ય ભગવાન નારદો વાસવી સૂતમ નારદો વાસવીસુતમ આમંત્ર્ય વિણામ રણ્યન પ્રણયન યયો યાદૃચ્છિકો મુનિઃ યાદૃચ્છિકો મુનિઃ. સૂત ઉવાચ સૂત ઉવાચ એવં સંભાષ્ય ભગવાન એવં સંભાષ્ય ભગવાન નારદો વાસવીસુતમ નારદો વાસવીસુતમ આમંત્ર વિણામ રણયન યયો યાદૃચ્છિકો મુનિ સૂત ઉવાચ એવં સંભાષ્ય ભગવાન એવં સંભાષ્ય ભગવાન નારદો વાસવીસુતમ નારદો વાસવીસુતમ આમંત્ર્ય વિણામ રણયન યયો યાદૃચ્છિકો મુનિઃ સૂત ઉવાચ એવં સંભાષ્ય ભગવાન એવં સંભાષ્ય ભગવાન નારદો વાસવીસુતમ નારદો વાસવીસુતમ આમંત્ર્ય વિણામ રણયન આમંત્ર્ય વિણામ રણયન યયો યાદૃચ્છિકો મુનિઃ યયો યાદૃચ્છિકો મુનિઃ. સૂત ઉવાચ સૂત ઉવાચ एवं संभाष्य भगवान् એવં સંભાષ્ય ભગવાન नारदो वासवीसुतम् નારદો વાસવીસુતમ आमन्त्र्य वीणां रणयन् ययो यादृच्छिको मुनिः યયો યાદૃચ્છિકો મુનિઃ. સૂત वाच સૂત एवं सम्भाष्य भगवान् એવં સંભાષ્ય ભગવાન नारदो वासवीसुतम्
નારદો આમંત્ર્ય વીણામ રણયન યયો યાદૃચ્છિકો મુનિઃ સુત ઉવાચ એવં સંભાષ્ય ભગવાન નારદો વાસવી સુતમ આમંત્ર્ય વીણામ રણયન યાદૃચ્છિકો મુનિઃ સુત ઉવાચ એવં સંભાષ્ય ભગવાન નારદો વાસવી સુતમ આમંત્ર્ય વીણામ રણયન રણયન યયો યાદૃચ્છિકો મુનિઃ યાદૃચ્છિકો મુનિઃ સુતવાચ ભગવાન સંભાષ્ય ભગવાન નારદો વાસવી સુતમ આમંત્ર્ય વીણામ યયો યાદૃચ્છિકો મુનિઃ સાંભળવાની કળા છે. એવં સંભાષ્ય ભગવાન નારદો વાસવી સુતમ આમંત્ર્ય વીણામ રણયન યયો યાદૃચ્છિકો મુનિઃ સાંભળવામાં સૌથી પહેલું ધ્યાન શું રાખવું જોઈએ? આગળ 10 વાર શ્લોક બોલાઈ જાય તો આપણું ધ્યાન શું હોવું જોઈએ કે ક્યાં બ્રેક કરે છે, હે ને? શ્લોકને આપણે બોલીએ 4 ભાગમાં, તો કયો ભાગ ક્યાં આપણે સ્ટોપ કરવાનો છે? ભગવાન નારદો આમાં સાથે હતું એટલે આપણે ભગવાન અલગ કર્યું, નારદો અલગ કર્યું, રાઈટ? એવી રીતે યયૌ છે એ ત્યાંથી આપણે નવું વાક્ય લેવાનું. એટલે યુ શુડ બી વેરી કેરફુલ વેન યુ આર લીડિંગ, યુ નો. એવું નથી કે આપણે એબ્રપ્ટલી ગમે તેમ બધાથી અલગ કરી શકીએ, હે ને? વી શુડ ટ્રાય ટુ ફોલો. ધ્યાનથી સાંભળવાનું. આપણને જરા બી ડાઉટ હોય તો એક વખત એક બોલી લે પછી બોલવાનું. વી શુડ ટ્રાય ટુ ડુ ઇટ પ્રોપરલી, હે ને? તો પ્લીઝ બી કેરફુલ. ચાલો હવે આપણે એનો શબ્દાર્થ અને પછી આપણે પરેશ પ્રભુનો અવાજ આવે છે. પ્લીઝ ટેક કેર.
સુતઃ સુત ગોસ્વામી ગોસ્વામી ઉવાચ કહ્યું એવમ આ રીતે એવમ આ રીતે સંભાષ્ય કહી સંભળાવીને ભગવાન દિવ્ય રીતે શક્તિશાળી નારદ નારદ મુનિ વાસવી સરસ્વતીના સુતમ પુત્ર આમંત્રણ આપીને વીણા રણયન વગાડીને ગયા યાદૃચ્છિક જ્યાં ઈચ્છા થાય ત્યાં મુનિ નુવાદ શ્રી સુત ગોસ્વામીએ કહ્યું આવી રીતે વ્યાસદેવને સંબોધ્યા પછી શ્રીલ નારદ મુનિએ તેમની રજા લીધી અને પોતાની વીણા વગાડતા વગાડતા ઈચ્છાનુસાર પરિભ્રમણ કરવા માટે ત્યાંથી ઉતરી ગયા. બહુ સરસ અહીંયા વર્ણન છે કે એવી રીતે નારદજી વિદાય લે છે. મહત્વનો મુદ્દો છે અહીંયા આગળ નારદજીને ભગવાન કીધા છે. મેં તમને કીધું હતું કે આ શબ્દ જે છે એ ભાગવતમાં અનેક જગ્યાએ ભગવાનના અમુક શ્રેષ્ઠ ભક્તો માટે પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. અહીંયા આગળ દિવ્ય રીતે શક્તિશાળી હોવાના કારણે ભગવાન નારદ એમ કીધું છે. ચાલો અનુવાદ વાંચવાનો છે. હેન્ડ રેસ પ્રભુજી હું વાંચી દઉં. શોભા માતાજીએ હેન્ડ રેસ કર્યો છે. વાંચો શોભા માતાજી. ચાલો. હરે કૃષ્ણ પ્રભુજી. એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ કી જય. દરેક જીવને પૂર્ણ સ્વતંત્રતાની ઝંખના હોય છે, કારણ કે આ તેનો આધ્યાત્મિક સ્વભાવ છે. આ સ્વતંત્રતા માત્ર ભગવાનની દિવ્ય ભક્તિ દ્વારા જ મળે છે. ભગવાનની બહિરંગ શક્તિ કે માયાથી ભ્રમિત થયેલો દરેક જીવ માને છે કે તે સ્વતંત્ર છે, પણ ખરેખર તે કુદરતના નિયમોથી બંધાયેલો હોય છે. બધું જીવ આ પૃથ્વી ઉપર પણ મુક્તપણે એકથી બીજા સ્થળે જઈ શકતો નથી, તો પછી એ ગ્રહ પરથી બીજા ગ્રહ પર જવાની તો વાત જ શી કરવી. પરંતુ નિરંતર ભગવાનનું મહિમાગાન કરનારા નારદજી જેવા સંપૂર્ણ સ્વતંત્ર આત્મા કેવળ આ પૃથ્વી પર જ નહીં પણ બ્રહ્માંડના કોઈ પણ ભાગમાં તેમજ દિવ્ય આકાશમાં પણ સર્વત્ર મુક્તપણે વિચરી શકે છે. આપણે તેમની સ્વતંત્રતાની માત્રા અને અસીમતાની માત્ર કલ્પના જ કરી શકીએ, જે ભગવાનની સ્વતંત્રતા જેટલી જ છે. તેમને પરિભ્રમણ કરવાનું કોઈ કારણ કે અનિવાર્યતા નથી. તેમને મુક્ત વિહારમાં કોઈ રોકી શકે તેમ નથી. એવી રીતે ભક્તિની દિવ્ય પદ્ધતિ પણ મુક્ત છે. અમુક વ્યક્તિ તેની બધી પદ્ધતિઓ વિગતવાર શીખે તો પણ તેનામાં ભક્તિ જાગે પણ ખરી અને ન પણ જાગે. તેવી રીતે ભક્તનો સંગ પણ મુક્ત છે. સદભાગીને તે સહજપણે મળી જાય અને બીજાને હજારો પ્રયત્ને પણ પ્રાપ્ત ન થાય. તેથી ભક્તિના બધા ક્ષેત્રોમાં સ્વતંત્રતા એ મુખ્ય નાભી બિંદુ છે. સ્વતંત્રતા વિના ભક્તિ થઈ શકે નહીં. સ્વતંત્રતા ભગવાનને ચરણે ધરાય એનો અર્થ એ નથી કે ભક્ત બધી બાબતોમાં પરાધીન બને છે. સદગુરુના પારદર્શક માધ્યમ દ્વારા ભગવાનને શરણે જવું એટલે જીવનની સંપૂર્ણ સ્વતંત્રતા મેળવવી. એસી ભક્તિ વેદાંત શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ શોભાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતાજ્ઞ. ગુજરાતીની આ જે પ્રતિ છે ને એમાં એક મિસ્ટેક છે. મેં જસ્ટ હમણાં ઇંગ્લિશમાં પણ ચેક કર્યું. આમાં જે અનુવાદ આપેલો છે ને, અનુવાદમાં વાસવી, એમાં વાસવી અને કૌંસમાં સરસ્વતી લખ્યું છે. એકચ્યુઅલી સરસ્વતી નથી, સત્યવતી છે, હે ને? એટલે ટ્રાન્સલેશન મિસ્ટેક છે. સત્યવતીના પુત્ર વાસવી સુતમ એવું છે. સત્યવતીજી વિશે આપણે ચર્ચા કરી હતી. કોણ હતા સત્યવતીજી? વ્યાસદેવના માતાજી. હા, એ તો બરાબર.
એ તો અહીંયા આગળ લખ્યું છે વાસવી સુતમ, પણ માછીમાર કન્યા હતી. માછીમાર કન્યા હતા અને એમ કહી શકાય કે શાંતનુજીના પત્ની હતા, રાઈટ. અને પરાશર મુનિ દ્વારા એમને મહર્ષિ વેદવ્યાસ ભગવાનના અવતારનો જન્મ કરાવ્યો હતો, રાઈટ. ભીષ્મ પિતામહના માતાજી. હા, કહી શકાય. આમ એમના માતાજી ગંગાદેવી, પણ યસ એમને માતા, પણ આમ કહી શકાય ને. યસ એમના માતાજી કહી શકાય, સાચી વાત છે. તો અહીંયા આગળ સૂત ગોસ્વામી મહારાજ બોલે છે, અત્યાર સુધી નારદજી બોલતા હતા, હે ને. તો સૂત ગોસ્વામી મહારાજ હવે પિક્ચરમાં આવે છે. ફરીથી બધાને યાદ જ હશે, છતાંય પૂછવું મને ગમે છે. સૂત ગોસ્વામી મહારાજ કોને કહી રહ્યા છે? મહર્ષિ વેદવ્યાસને કહી રહ્યા છે? કોને કહી રહ્યા છે? નૈમિષારણ્યના ઋષિના હેડ કોણ હતા? એમના પ્રમુખ સૌનક ઋષિ. આ છે ને, આ બધું ખરેખર આમ શૃંખલામાં આપણે કનેક્ટ થતા જઈએ ને તો આપણને એની હારે એક લગાવ થઈ જાય. એટલા માટે ભલે 10 વાર રિપીટેશન થાય પણ જરૂરી છે. આમંત્ર્ય શબ્દનો અહીંયા આગળ આમંત્રણ આપીને છે. બેઝિકલી આમંત્રણનો જે બીજો એક સંસ્કૃત અર્થ એવો થાય છે કે રજા લઈને, અનુમતિ લઈને એ ત્યાં આગળથી ગયા, પણ એમને સંતોષ આપીને. આગળના શ્લોકમાં કીધું ને કે તમને મારું આ જન્મ કર્મ સાંભળીને સંતોષ થશે, અને પછી એમને કીધું કે હવે હું જાઉં. ડાયરેક્શન આપી દીધું, સંતોષ આપી દીધો, બરાબર. દિશા પણ મળી ગઈ, સંતોષ પણ મળી ગયો, આગળ શું કરવાનું છે એની ક્લેરિટી મળી ગઈ. એકચ્યુઅલી આ બહુ જ મોટી વાત છે. હમણાં આપણા પ્રોફેશનલ વર્લ્ડમાં અથવા તો પાશ્ચાત્ય શિક્ષણમાં તો હમણાં આવ્યું કે જેડી, જોબ ડિસ્ક્રિપ્શનનું બહુ મહત્વ છે. તમે ક્યાંય પણ જોબ કરતા હો તો ઘણા બધા જગ્યાએ એવું હોય કે કાંઈ ક્લેરિટી જ નહીં કે કોણે શું કરવાનું, બરાબર. આજે હું એ કામ કરું તો કાલે બીજા વ્યક્તિ આવીને કરે, પરમ દિવસે ત્રીજા. પ્રોપર ગાઈડલાઈન હોવી જોઈએ ને કે આનું કામ આ છે. જેવી રીતે ઘર હોય તો ઘરમાં કેવું હોય કે ભાઈ ગૃહિણી હોય અથવા તો માતા હોય એ જે છે ઘરની ઓવરઓલ મેનેજમેન્ટ સંભાળે, સ્ટાર્ટિંગ ફ્રોમ પ્રસાદ બનાવવાથી લઈને બીજું કંઈ પણ હોય. પછી જે પ્રભુ હોય તો એ ધન કમાવાનું કે બીજું બધું નિર્ણયો લેવાનું કરે. બાળકો હોય એમને ભણવાનું હોય, માતા પિતા હોય ઓવરઓલી જેને કહેવાય કે સુપર ગાઈડ કરતા હોય, ભગવાનનું ભજન કરતા હોય. તો જોબ ડિસ્ક્રિપ્શનની ક્લેરિટી હોવી જોઈએ ને, કોણે શું કરવાનું છે, હુ ઇઝ સપોઝ ટુ ડુ વોટ, રાઈટ. એક ભક્ત મને મળ્યા હતા, એમને સરસ ઉદાહરણ આપ્યું કે ઘરમાં જે છે એ પતિનું સ્થાન છે કેવું છે, બુદ્ધિ જેવું છે. એટલે બુદ્ધિએ જે છે મનને કંટ્રોલમાં રાખવો જોઈએ. મન કોણ છે તો કે પત્ની છે, અને બાળકો શું છે તો કે ઇન્દ્રિયો છે. તો બાળકોને ગમે તેટલું આમ તેમ જવું હોય, આમ છે તેમ છે, પણ જો મન બરાબર ગાઈડ કરે માતા તો બરાબર થાય. ને મનને કોણ બરાબર ગાઈડ કરી શકે તો જે પતિ છે, જો ઇફ હી ઇઝ કૃષ્ણ કોન્શિયસ, રાઈટ. તો એવું સરસ ઉદાહરણ આપ્યું હતું. તો એનીવે અહીંયા આગળ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે વ્યાસ મહારાજ છે એમનું જોબ ડિસ્ક્રિપ્શન ક્લિયર કરી આપ્યું કે હવે શું કરવાનું છે. તમે આટલું બધું મોટું મહાભારત લખ્યું કે લાખો શ્લોકોનું, અને તમે ભગવાનની મહિમાનો વર્ણન ના કર્યો. ભગવાનનો યશ, ભગવાનનો મહિમા તો એટલો બધો પાવરફુલ છે કે ભલભલાના હૃદય પરિવર્તન કરી નાખે છે. તો કે તમે એ ના કર્યું, એ કરો. વ્યાસજીને એકદમ ક્લેરિટી આવી ગઈ. એકચ્યુઅલી સંતોષ થવાનું એક કારણ એ પણ હોય કે આપણા મનમાં ટોટલ ક્લેરિટી હોય. તમારા માઇન્ડમાં જ્યારે પણ કન્ફ્યુઝન હોય ને ત્યારે અસંતોષ સ્વાભાવિક છે. આ કરું કે આ કરું, આમ થશે કે તેમ થશે. જેટલા બધા મન જે છે એના ઘણા બધા એ બનાવે ને ત્યાં સુધી સંતોષ ના થાય. પણ જ્યારે એકદમ ક્લેરિટી આવી જાય કે મારી લાઈફનો મોટિવ શું છે, મારું જીવન શેના માટે, જ્યારે વારે વારે પેલા ધમ હથોડો મારે ને એમ જેમ જેમ ખબર પડે કે હા મારું જીવન જે છે એ ભગવાનની ભક્તિ કરવા માટે છે, એ જેમ જેમ વધારે ને વધારે રિયલાઇઝ થતું જાય એમ આપણને ક્લેરિટી આવતી જાય. ને ક્લેરિટી આવે એટલે સેટિસ્ફેક્શન આવે, રાઈટ. બીજું બધું થાય તો તમે એને ગણકારો નહીં એટલું બધું. જ્યારે નારદ મુનિને ક્લેરિટી હતી કે જીવનનો મતલબ મારા ગુરુ મહારાજે કીધો છે કે ભગવાનની સેવા ભક્તિ કરવાની, એમની પ્રાપ્તિ, એમના ધામ જવાનું છે. તો જ્યારે માં ગુજરી ગઈ તો પણ એટલી બધી અસર ના થઈ. નહીં તો અત્યારના સમયમાં કંઈ થાય, કોઈ ધન જતું રહે ને કોઈ સ્વજન ગુજરી જાય અથવા તો કઈ તબિયત બગડી જાય, લોકો એકદમ હાય થઈ જાય, રાઈટ. હમણાં કદમ કાનંદ સ્વામી મહારાજ લેક્ચર આપતા હતા તો મેં જોયું એમને છેલ્લા સ્ટેજનું કેન્સર છે,
અને he was so calm અને so joyfully he was giving a lecture. પ્રભુપાદજીના શિષ્ય છે અને he has spreaded Krishna consciousness like anything. આની પહેલા પણ એક બોન કેન્સર વાળા સ્વામીજીની વાત કરી હતી. કોણ હતા અમરીશ પ્રભુએ, એમનું નામ શું હતું, એમનું છેલ્લું કીર્તન પણ કેટલું જબરજસ્ત હતું, હે ને? આપણે ચર્ચા કરી હતી, એમનું કીર્તન પણ જોયું હતું, આઈ થિંક. હા, ભક્તિ તીર્થ સ્વામી મહારાજ, જબરજસ્ત. તમે જુઓ તો આમ આંખમાંથી આંસુ નીકળી રહ્યા છે, હરે કૃષ્ણનું કીર્તન ચાલી રહ્યું છે, અને કેટલા બધા ભક્તો જસ્ટ બિફોર ફ્યુ અવર્સ. અને રાધાનાથ સ્વામી મહારાજને કહે છે ને, એમને કે ભાગવતમ ચાલુ કરો, ને તેને એમને કહે છે યસ વી હેવ એન્ટર્ડ ઇનટુ ધ પાસ્ટ ટાઈમ્સ ઓફ કૃષ્ણ. ભગવાનની લીલામાં પ્રવેશ કર્યો છે. He says, અને કે આઈ ડોન્ટ વોન્ટ ટુ ટ્રેડ ફોર એનીથિંગ. હું મારું આ સિચ્યુએશન જે કોઈ એમ કે તમારું કેન્સર લઈ લઉં, મૃત્યુ લઈ લઉં, ના, મને મંજૂર જ નથી જે પોઝિશન મને મળી છે એવી રીતે. તો આજે શેના માટે હું કહેતો હતો કે હા, કદમકાનંદ સ્વામી મહારાજ, તો he was giving ભાગવતમ lecture so calmly and so enticingly, આમ તમને એવું લાગે કે હા, એ પોતે પણ એટલો આનંદ લઈ રહ્યા છે ભાગવતમનો અને બીજાને પણ પહોંચાડી રહ્યા છે, રાઈટ? અને ઇઝ ઇન લાસ્ટ સ્ટેજ. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ કે જોબની ક્લેરિટી, શું કરવાનું છે, એટલે આપણે શું ક્લેરિટી લાવવાની છે? વ્યાસજીને જેમ નારદજીએ ક્લેરિટી આપી કે તમે ભગવાનના મહિમાનું વર્ણન કરો, આપણી પાસે પણ એ ક્લેરિટી હોવી જોઈએ. જો આ ક્લેરિટી બરાબર મનમાં જેટલી ઊંડી જશે કે જીવન, મનુષ્ય જીવનનો અર્થ શું છે, એટલો વધારે સંતોષ આવશે. ભલે બાહ્ય પરિસ્થિતિ ગમે તેવી હોય, તમારે ધન જોઈતું હોય, તમારી પાસે ન હોય, તમારે સારી હેલ્થ જોઈતી હોય, આરોગ્ય સારું ના હોય, તમારે કુટુંબીજનો, બાળકો, એનો તમને સહકાર મળે ના મળે, સામાજિક પરિસ્થિતિ સારી હોય ના હોય, ગમે તે હોય, છતાંય તમને અંદરથી એક અલગ પ્રકારનો સંતોષ ત્યારે જ થશે કે જ્યારે આ એક, જેને કહેવાય ને કે માઇન્ડમાં ક્લેરિટી હોય કે મારું જીવન શેના માટે છે, શા માટે ભક્તો એકદમ આનંદિત દેખાય છે. તમે જ્યારે પણ પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુને મળો, એકદમ સો જોયફુલ, કે માઇન્ડમાં ક્લેરિટી છે. જીવન કોના માટે છે? તો કે કૃષ્ણ માટે છે, ધેટ્સ ઓલ. અને સો ઓલવેઝ સેટિસ્ફાઈડ. એનીવે, તો આ રીતે અનુમતિ લઈને જાય છે, વ્યાસદેવને ક્લેરિટી આપીને જાય છે. ભગવાનના અવતારને ક્લેરિટી આપે છે. કોના માટે? આપણા બધા માટે. જેથી કરીને આપણે પણ લાખો વર્ષો, મતલબ હજારો વર્ષો પછી આપણે જયારે આ વાત કરી રહ્યા છીએ, તો આપણને પણ મનમાં એ આવે કે આ ક્લેરિટી હું લાવીશ તો મારા જીવનમાં એકદમ સાચો સંતોષ આવશે. અને યાદૃચ્છિકી એ શબ્દ પણ બહુ મહત્વનો છે. યાદૃચ્છિકી એટલે શું? કે ઈચ્છા, જ્યાં ઈચ્છા થાય ત્યાં. ભક્તિ જે છે, ભક્તિનું એક લક્ષણ છે, ભક્તિ યાદૃચ્છિકી છે. એટલે નારદજી જે છે એ જેને કહેવાય ને કે પોતાની ઈચ્છાથી અને અલગ અલગ લોકોમાં જઈ શકે છે, રાઈટ? તો અને ત્યાં આગળથી વિદાય લે છે અને ભક્તિના સંબંધમાં એવું કહે છે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર મહારાજ કે 3 પ્રકાર, એક ભક્તિ, એક ભક્ત અને ભક્તોનો સંગ. એ હંમેશા જેને કહેવાય કે એક જ છે અને ભગવાનનું સાયુજ્ય પ્રદાન, ભગવાનની સાથે ભગવાનની સેવા પ્રદાન કરે છે. એટલે ભક્ત અને ભક્તનો સંગ એ પારસમણી જેવો છે અને ચોક્કસ ઉદ્ધાર કરે છે. જો વ્યાસજી છે એ ભગવાનના એવું કહી શકાય કે જ્ઞાન અવતાર ગણી શકાય કે એમને આટલું બધું જ્ઞાન આપ્યું, પણ જ્ઞાન અવતાર હોવા છતાં માર્ગદર્શન કોની પાસેથી લીધું? ગુરુ એવા ભક્તિના અવતાર ગણી શકાય એવા નારદજી પાસેથી. સો ભક્તિ હંમેશા જ્ઞાનથી પરે છે એને એ અહીંયા આગળ આપણને સાબિત થાય છે. અને વીણાનું વાદન કરતા ગયા. એટલે તમે જુઓ, ભક્ત હોય છે ને કાંઈ આપીને જાય છે. હંમેશા તમે ભક્તને કાંઈ આપો તો ભક્તના મનમાં હંમેશા એવું હોય કે આને કંઈક આપું, એને એનું કંઈક ભલું થાય, ભગવાન એને કૃપા કરે, એને ભક્તિ આવે. આ ભક્તનો ગુણ છે એને. એ હંમેશા ભગવાનને પ્રાર્થના કરે. દાખલા તરીકે મેં તમને કીધું હતું ને કે હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ કહેતા હતા કે એવરી ડે આઈ પ્રે ઇન ફ્રન્ટ ઓફ દાદા માધવ અને પંચતત્વ ફોર એવરી ડિસાઇપલ ઓફ માઇન્ડ. એમના પ્રત્યેક શિષ્યના શિષ્ય માટે રોજ જે પ્રાર્થના કરે છે કે એમને શક્તિ આપજો, એ રોજ ભક્તિ કરી શકે, રોજ એમની 16 માળા પૂરી કરી શકે, 4 નિયમોનું પાલન કરી શકે, રાઈટ? એટલે એમને શું છે, એમને શું લેવાનું છે, રાઈટ? નથિંગ. પ્રભુપાદના આમ કહેવા જાવ તો પાર્ષદ છે એને,
અને એમને કાંઈ લેવાનું નથી. પ્રભુપાદે પણ કીધું છે કે ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ છે જે અહીંયા આગળ મનુષ્ય જન્મ લઈને આવેલા છે, પણ કંઈક આપવું હોય હંમેશા ટ્રાય ટુ ગીવ સમથિંગ. એટલે નારદજી જતા જતા એમને જે દિવ્ય વીણા મળી હતી એ દિવ્ય વીણાનું વાદન સંભળાવે છે. અને કેવું હશે આપણે કલ્પના ન કરી શકીએ. આપણે ભૌતિક જગતમાં પણ વીણા વાગે તો આપણને કેટલી જબરદસ્ત અદ્ભુત લાગે છે ને એને. ભલે મને કશી ખબર ના પડતી હોય, હું અંગૂઠા છાપ હોઉં મ્યુઝિકમાં, પણ તો પણ વાગે એટલે એકદમ. તો જયારે આ ભગવાને આપેલી દિવ્ય વીણા વાગે ત્યારે કેટલો આનંદ થતો હશે. નારદજી એ ભક્તિનું પાન કરાવીને જાય છે વ્યાસજીને. એટલે છેલ્લે આટલું બધું જેને કહેવાય કે ડાયરેક્શન આપી, સંતોષ આપ્યો, અને પછી ભગવાને આપેલી દિવ્ય વીણા સંભળાવે છે અને પછી જાય છે. અને એટલા માટે નારદજીને ભગવાન નારદો ભગવાન કીધેલા છે. ભગવાન અને ભગવાનના ભક્ત જેમ કહેવાય ને કે સમાન, એવી રીતે. અને સર્વજ્ઞ છે નારદજી. નારદજીને બધું જ ખબર હોય છે. જુઓ, ધ્રુવ મહારાજ ઘરમાંથી નીકળ્યા, એ પણ નાના બાળક હતા, અને જેવા ઘરમાંથી નીકળ્યા મહેલમાંથી કે મારે તો મારા દાદા કરતા પણ મોટું રાજ્ય જોઈએ, સીધા નારદજી પહોંચી જાય છે કે નથી પહોંચી જતા? એમને બધું જ જ્ઞાન છે, સર્વજ્ઞ. જેવો પણ કોઈ વ્યક્તિ હૃદયપૂર્વક ભગવાનને પોકારે છે, નારદજી તુરંત પહોંચી જાય છે ત્યાં આગળ. એમને એવું થાય કે ક્યારે આને જલ્દી પહોંચાડી દઉં ભગવાન પાસે. મિશન ઉપર છે, જેને કહેવાય ને ઓફિસર ઓન સ્પેશિયલ ડ્યુટી, OSD, ઇઝ ઓન સ્પેશિયલ ડ્યુટી. એટલે સર્વજ્ઞ, એટલા માટે એમને ભગવાન કીધા છે. તુરંત એમને ખબર પડી જાય, ઓકે, 100%. અને એવું નથી કે એક સાથે 3-4 જણા ભગવાનને બોલાવતા હોય તો નારદજી ત્યાં પહોંચી શકે. જેવી રીતે ભગવાન અનેક સ્વરૂપ ધારણ કરી શકે છે, નારદજી પણ એક જગ્યાએ વૈકુંઠમાં ભગવાનની સાથે એમના સેવામાં હોઈ શકે, ને એ જ સમયે બીજા કોઈ લોકમાં, બીજા કોઈ બ્રહ્માંડમાં બીજા કોઈ ભક્તને ગાઈડન્સ આપી શકે. રાઈટ? એટલા ભગવાન નારદો કીધા છે. અને આપણે જોયું જ હતું 3જા અધ્યાયમાં કે ભગવાનના શક્ત્યાવેશ અવતાર કીધા છે એમને. તો પ્રભુપાદ અહીંયા આગળ જેવી રીતે કહે છે કે નારદજી જે છે એ ભગવાનની પ્રત્યક્ષ જેને કહેવાય અનુભૂતિ કરાવે છે. અને નારદ મુનિએ જે અનુભવ્યું એ બધું જ એમને મહર્ષિ વેદવ્યાસને કીધેલું છે. અને આવા સમર્થ અધિકારીને સાંભળવાથી, જુઓ મહાત્મ છે આ અધ્યાયનું મહાત્મ, પ્રભુપાદના શબ્દોમાં જબરજસ્ત અસરકારક છે. આવા સમર્થ અધિકારીને સાંભળવાથી મનુષ્યને ભક્તિમય જીવનના પરિણામનો થોડો ખ્યાલ આવી શકે છે. આવા સમર્થ અધિકારી, ઇઝ સો કેપેબલ, હે ને. એમને સાંભળવાથી આપણને ભક્તિમય જીવનમાંથી શું મળશે? એકચ્યુઅલી જે મળે છે તો અલભ્ય છે, આપણને કલ્પના નથી હોતી, એટલા માટે આપણને માળા પકડવામાં તકલીફ પડે છે. આપણને શ્રદ્ધા નથી હોતી એટલે આપણને સાંભળવામાં સમય મૂકવામાં આપણને થોડી તકલીફ પડે છે. પણ જો આપણી શ્રદ્ધા વધે, આપણને ખરેખર આ રીતે આપણે નારદજીના શબ્દો સાંભળીએ તો ચોક્કસ આપણને લાગે પરિણામ તો જબરજસ્ત છે. એવું શરીર મળશે કે ગમે તે લોકમાં જઈ શકાય, એવું શરીર મળશે કે જે દિવ્ય હશે, એવી વીણા, એવું ભગવાનના આશીર્વાદ મળે કે કન્ટિન્યુઅસ 24/7 આપણે ભગવાનનું નામ, ભગવાનની સેવા કરી શકીએ. અને પ્રભુપાદ કહે છે ઉપનિષદોમાં તો પરોક્ષ ઉલ્લેખ જ છે, પ્રત્યક્ષ કશું નથી. ત્યારે શ્રીમદ ભાગવતમ એ સઘળા વૈદિક સાહિત્ય રૂપી વૃક્ષનું પાકું ફળ છે. કયો શ્લોક હતો? નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ શુકમુખાદ. એટલે બધા વેદને આખું વૃક્ષ આપણે કલ્પીએ તો વેદો અને ઉપનિષદો અને પુરાણો, તો એનું સૌથી પાકેલું ફળ જે ભાગવતમ જે છે, જેમાં છાલ પણ નથી ને ગોટલી પણ નથી, અને સેમી લિક્વિડ સેમી સોલિડ. ચાલો આજે અહીંયા આગળ પૂર્ણ કરીશું, અને કાલે આપણે ડેફિનેટલી 37મો અને 38મો લેવાનો પ્રયત્ન કરીશું કે જેથી કરીને આપણે પરમ દિવસે પારાયણ કરી શકીએ. ઓકે, વિથ ધેટ વી એન્ડ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભાગવતમ કી જય. હરે પ્રભુજી કાલે 11 છે. કાલે 11 છે. બીના માતાજી, બહુ સારું થયું તમે કીધું, એનાઉન્સ કરવાનું. પ્રભુજી સારું થયું તમે કીધું, બધાને જાણ છે. પ્લીઝ પ્લાન ના કર્યો તો પ્લાન કરજો. કાલે એકાદશી છે, અત્યાર મનમાં 10 વાર વિચારવાનું
જેથી કરીને કાલનો દિવસ આખો દિવસ કૃષ્ણમય કરવા આપણને પ્રેરણા મળે. હે ને? હરે કૃષ્ણ.